હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ। એક ખુશખબર દઉં, અમારા પોરબંદરમાં આજે વરસાદ પડી ગયો ભર શિયાળામાં। એક તો અમારા પોરબંદરની હાલત કેવી છે એ ખબર છે? વિધવા બાઈ ન હોય, રાંડી રાંડ બાઈ જેવી અમારી હાલત છે પોરબંદરની। એક તો કોઈ કામ ધંધા છે નહીં ને જો એની પેલા એ માણસોની માંડવી બગડી ગયું, અત્યારે શું શું બિચારાનું બગડ્યું હશે એ તો આપણે કઈ ખબર છે નહીં। એક તો વિધવા બાઈ જેવી ને ડચકા લે છે અમારો પોરબંદર, એવી પોઝિશન છે કેમ કે કોઈ કામ ધંધા છે જ નહીં અને માથેથી આવા માવઠા થાય એટલે બધાની પથારી ફરી જાય છે। હવે આમાં શું કરવું ને કઈ ખબર, હવે ઉપરવાળો શું કરવાનું છે ને એ કઈ ખબર નથી, પણ હવે ઉપરવાળાની આગળ તો આપણે જઈ ન શકીએ। એટલે વરસાદ આવ્યો ને આંબાલાલે કઈ નથી કીધું, પણ આંબાલાલે સમજી ગયો કે એમ કે પબ્લિક એનું કઈ માનતી નથી। આંબાલાલ મૂકીએ જયારે જયારે બિચારા આગાહી દીધી છે કોઈ એનું માન્યું નથી, આપણે તો માનીએ છીએ ભાઈ।